नमस्कार, मिड डे न्यूज साथ हूं अमिता वांझा। सौ प्रथम मुख्य समाचार। प्रधानमंत्री नरेंद्र मोदी प्रथम आंतरराष्ट्रीय कृषि जैव विविधता कांग्रेस नवी दिल्ली में कर उद्घाटन। जणाव्यू कि भारत जैव विविधता संरक्षण माटे तैयार। कांग्रेस में 60 देशों 900 प्रतिनिधिओ जेनेटिक संसाधनों संरक्षण अंगे करशे चर्चा। उत्तर प्रदेश में विधानसभा चूंटणीनो शंखनाद। भाजप प्रमुख अमित शाहे करी सहारनपुर थी परिवर्तन यात्रा की शुरुआत। सपा और बसपा पर 15 वर्ष में विकास माटे आंख आड़ा कान कर्यानो भाजप प्रमुखे कर्यो आक्षेप। आजे ललितपुर थी परिवर्तन यात्रा। प्रदूषण कारण राजधानी दिल्ली आजे पण बेहाल। उपराज्यपाल नजीब जंगे सोमवारे बोलावी उच्चस्तरीय बैठक। राजधानी में वधता वायु प्रदूषण कारणों और तेने डामवाना उपायों सहित मुद्दे थशे चर्चा। पर्यावरण मंत्रालय पण सोमवारे बोलावी पाड़ोशी राज्यों की बैठक। मुख्यमंत्री पदभार संभाळ्या बाद विजय रूपाणी प्रथम वक्त कच्छनी मुलाकाते। मांडवी में अनंत द्वार सहित विविध विकास कामों कर्यु लोकार्पण। श्यामजी कृष्ण वर्मा मेमोरियल क्रांति तीर्थ की लीधी मुलाकात। नर्मदा नीर थकी कच्छनी पाणी की समस्या एक वर्ष में उकेलवा आपी हैया धारण। गांधीनगर में जूना और नवा सचिवालय की विविध कचेरी पर एसीबी दरोड़ा। खोराक औषध नियमन विभाग बे कर्मचारी 1.48 लाख की रकम साथ झड़पाया। सतर्कता सप्ताह की उजवणी भागरूपे केंद्रीय विजिलेंस कमिश्नर की सूचना से हाथ धरायु ऑपरेशन। भारतीय महिला हॉकी टीमें एशियाई चैम्पियन ट्रॉफी 2016 खिताब कर्यो पोताने नामे। रोमांचक मैच में चीन ने 2-1 थी आपी मात। प्रधानमंत्री मोदी आपी शुभेच्छा, कहू आ जीत भारतीय हॉकी इतिहास की मोटी घटना। जोइए समाचार विगतवार। प्रधानमंत्री नरेंद्र मोदी आज नवी दिल्ली में पहला आंतरराष्ट्रीय कृषि जैव विविधता सम्मेलन उद्घाटन कर्यु। आ सम्मेलन में 60 देश 900 प्रतिनिधि जेनेटिक संसाधनों संरक्षण सहित महत्वनी बाबत अंगे चर्चा विचारणा करते। उल्लेखनीय है कि आ प्रसंगे प्रधानमंत्री कृषि वैज्ञानिकों ने विश्व खाद्य पुरस्कार एनायत कराया। कृषि जैव विविधता पर ई बुकन विमोचन करूं। प्रधानमंत्री जु कि आगामी समय में पड़कारों से आवा समय कृषि जैव विविधता महत्व घणु वधी जशे। प्रकृति का जितना शोषण इंसान ने किया उतना किसी ने नहीं किया। ऐसे में आने वाले समय में चुनौतियां बढ़ने जा रही हैं। फूड न्यूट्रिशन हेल्थ एनवायरमेंट सिक्योरिटी के लिए एग्रो बायोडायवर्सिटीज पर चर्चा उस पर रिसर्च ये बहुत अहम है। पोताना संबोधन में प्रधानमंत्री कहु कि जैव विविधता क्षेत्र भारत समृद्ध है। आ क्षेत्र नवा संशोधनों थाय समय की मांग है। धुंध दौड़ में प्रकृति का जितना शोषण इंसान ने किया उतना किसी ने नहीं किया। ऐसे में आने वाले समय में चुनौतियां बढ़ने जा रही हैं। फूड न्यूट्रिशन हेल्थ एनवायरमेंट सिक्योरिटी के लिए एग्रो बायोडायवर्सिटीज पर चर्चा उस पर रिसर्च ये बहुत अहम है। सम्मेलन इंडियन सोसायटी ऑफ प्लांट जीनेटिक सीरोलिज एंड बायोडायवर्सिटी इंटरनेशनल द्वारा योजाई रही है। आ सम्मेलन से खेडूतों सहित हितधारकों ने कृषि जैव विविधता व्यवस्थापन तेमज जीनेटिक संसाधनों संरक्षण में एकबीजा की भूमिका समझा घनी मदद मिली रहे। आ उपरांत क्लाइमेट चेन्ज कारण पर्यावरण सामे उभा थे जोखम और कृषि उत्पादन पर थी रहे असरो अंगे चर्चा थशे। फरी पाकिस्ताने युद्ध विराम समझूतीनो भंग करीने पाकिस्तानी सेनाए जम्मू काश्मीर पूंछ में अंकुश रेखा पासे भारे गोळीबार और तोपमारो कर्यो छे, जेनी असर सरहदे रहेणाक विस्तारों में पण जोवा मळी रही छे। पाकिस्तानी सेनानी आ अवळचंडाईनो भारतीय सेनाए पण जड़बातोड़ जवाब आपी रही छे। हाल सरहदे बन्ने बाजूथी गोळीबार चाली रह्यो छे।
ઉત્તર પ્રદેશમાં ચૂંટણી મહાસંગ્રામમાં હવે ભાજપે પણ ઝંપલાવ્યું છે. ગઈકાલે ભાજપા અધ્યક્ષ અમિત શાહે સહારનપુરથી પરિવર્તન રેલીને લીલી ઝંડી આપી રવાના કરી હતી. રેલીને સંબોધતા અમિત શાહે કહ્યું હતું કે સમાજવાદી પાર્ટી અને બહુજન સમાજવાદી પાર્ટીને ઉત્તર પ્રદેશના વિકાસમાં જરા પણ રસ નથી. આ બંને પક્ષોના શાસનમાં આખું રાજ્ય વિકાસથી વંચિત રહી ગયું છે, ત્યારે પૂર્વ બહુમતીવાળી ભાજપ સરકાર જ ઉત્તર પ્રદેશને વિકાસ માર્ગે આગળ લઈ જવા સક્ષમ છે. આજે લલિતપુરથી પરિવર્તન યાત્રાની શરૂઆત થશે. 24મી ડિસેમ્બર સુધી ચાલનારી યાત્રા 17,000 કિલોમીટરનું અંતર કાપશે અને તેની પૂર્ણાહુતિ પ્રધાનમંત્રીના સંબોધનથી થશે. जिम्मेदारी है विकास की, क्या कर रहे हैं? चाचा भतीजे को गाली दे रहा है, भतीजा चाचे को गाली दे रहा है और बुआ जी दोनों को गाली दे रही है. किसी को विकास की नहीं पड़ी है. ये सपा बसपा बसपा सपा उत्तर प्रदेश का विकास नहीं कर सकते. उत्तर प्रदेश का विकास करना है तो भारतीय जनता पार्टी की पूर्ण बहुमत की सरकार बनानी पड़ेगी. मित्रों, पूर्ण बहुमत की सरकार बनानी पड़ेगी. શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ મૈત્રીપાલા સિરિસેના આજથી ભારતના બે દિવસે પ્રવાસે છે. આજે સાંજે ભારત પહોંચ્યા બાદ તેઓ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીને મળશે. પ્રવાસ દરમિયાન તેઓ તમાકુ નિયંત્રણ મુદ્દે વિશ્વ આરોગ્ય સંસ્થાના સંમેલનમાં પણ ભાગ લેશે. આ આંતરરાષ્ટ્રીય સમારોહમાં 180 દેશોના પ્રતિનિધિઓ ભાગ લે તેવી શક્યતા છે. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ જોખમી સ્તરે પહોંચ્યું છે અને પ્રજાની હાલાકીમાં વધારો થયો છે. આવા સંજોગોમાં સ્થિતિ થાળે પાડવા ઉપરાજ્યપાલ નજીબ જંગે સોમવારે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે. બીજી બાજુ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે વાહનો પર પ્રતિબંધ મૂકી એકી વેકી યોજના પ્રદૂષણને ઘટાડવામાં અસરકારક સાબિત નહીં થાય, કારણ કે પંજાબ અને હરિયાણામાંથી આવતી પ્રદૂષણયુક્ત હવાએ દિલ્હીની સ્થિતિને વિકટ બનાવી દીધી છે. પ્રદૂષણ વધતા દિલ્હી હવે ગેસ ચેમ્બર જેવું થઈ ગયું છે અને તેનું મુખ્ય કારણ પંજાબ તેમજ હરિયાણામાં સળગાવાતા ખેતરો છે. દરમિયાન પર્યાવરણ મંત્રી અનિલ માધવ દવેએ જણાવ્યું હતું કે તેમણે દિલ્હીના પ્રદૂષણની સમસ્યાનું નિરાકરણ લાવવા 4 પાડોશી રાજ્યોના પર્યાવરણ મંત્રીઓની બેઠક બોલાવી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી માંડવી બીચ ખાતે વિકાસ કામોનું લોકાર્પણ કર્યું હતું. તેમણે આ પ્રસંગે કચ્છી માંડુઓને કચ્છી ભાષામાં નવા વર્ષની શુભેચ્છા પાઠવતા રાપરથી ભદ્રેશ્વર અને નલિયાથી માંડવી સુધી સમગ્ર કચ્છને હરિયાળું બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. કચ્છની પાણીની સમસ્યા નર્મદાના નીરથી ઉકેલવાની હૈયાધારણ પણ એમણે આપી હતી. એમણે જણાવ્યું હતું કે પીવાનું પાણી તેમજ ખેતી માટે પાણી મળતા કચ્છ વધુ સમૃદ્ધ બનશે. માંડવી બીચ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય કૃષિમંત્રી પુરૂષોત્તમભાઈ રૂપાલાએ માંડવી નગરપાલિકા આયોજિત વિકાસ કામો અને જનસુખાકારી માટે કરાયેલા કામ માટે હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. માંડવીની વિવિધ સંસ્થાઓ, યુવક મંડળો અને વિવિધ સમાજના આગેવાનોએ વિજયભાઈ રૂપાણીનું કચ્છના સ્મૃતિચિહ્ન સાથે શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આજે લાભપાંચમના શુભ દિવસે આપ બધાને નવા વર્ષના રામ રામ કરું છું. હું અનંતભાઈને ઓળખું છું અને એ દિવસે તો સત્તાના સપનામાં સત્તા ભાજપને આવશે અને આપણે લોકોએ લોકોને સેવા કરવાના મોકા મળશે. એ કલ્પના નહોતી તે દિવસે ત્યાં સુધી પાણી પહોંચે નલિયા અને કચ્છની સરહદે ચોકી કરતા જવાનોની ચોકીઓ સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચે એ માટે ગુજરાતની સરકાર કટિબદ્ધ છે અને આવનારા દિવસોમાં આ કામ પણ પૂરજોશથી ચાલશે.
मुख्यमंत्री तेमना कच्छ प्रवास अंतिम तबक्का में भूज में भीमरत्न समरस कुमार अने भीमरत्न कन्या छात्रालयों उद्घाटन कर्यु हतु। आ प्रसंगे मुख्यमंत्री कहु के दलितों की सुरक्षा ए राज्य सरकार की प्राथमिकता है, गुनेगारों की सामे कड़क में कड़क पगला लेवा राज्य सरकार कटिबद्ध छे। केन्द्रीय विजिलंस कमिशन की सूचना की तारीख 31 ऑक्टोबर थी 5 नवंबर सुधी सतर्कता सुरक्षा सप्ताह की उजवणी कराई थी। आ कार्यक्रम अंतर्गत एसीबी द्वारा सरकारी कचेरी में काम करता भ्रष्टाचारी अधिकारी पर सकंजो कसाई रो तेरे लाभ पाचम ने ध्यान में राखता गांधीनगर जूना सचिवालय खाते फूड एंड ड्रग्स विभाग में एसीबी द्वारा दरोड़ा पड़ा था, ज्यां बे कर्मचारी पास थी रूपया 1,47,800 की रकम मिली आता भ्रष्टाचारी कर्मचारी ने झड़पी ले तेमनी सामे गुनो नोंधी वधु तपास हाथ धराई छे। महत्वनुं छे के लाभ पांचम होवाथी कर्मचारी ने भेट सौगातो अपाती होवानी वात ध्यान में राखी उच्च अधिकारी मार्गदर्शन हेठ पाटनगर ने विविध सरकारी कचेरी में दरोड़ा पड़वामां आव्या हता। चकासणी करता तेमनी पासे थी एक व्यक्ति पास थी 1,13,000 रुपया रोकड़ मिली है, बीजी व्यक्ति पास थी 34,800 रुपया रोकड़ मिली है, जेमा वधारे शंकास्पद अमने एवं लागेलू के एमा रकम से बे कवर पर नाम कोई लखेला था अने लगता होता फूड एंड ड्रग्स ए विभाग शक्यता हो पूरेपूरी अमने जणाई दी जे हाल आ प्रक्रिया अने अमारी कार्यवाही चालू में होय वधु विगत अत्यारे नुकसान न थाय तपासना कामे एटले वधु विगत हुं जाहिर करी शकुं तेम नथी। गुजरात तकेदारी आयोग उपक्रमे तारीख 31 ऑक्टोबर थी 5 नवंबर सुधी सतर्कता जागृति सप्ताह आयोजन करेल छे। आयोजन भागरूपे पाणी पुरवठा विभाग द्वारा गईकाले गांधीनगर मुकामे फोरेंसिक युनिवर्सिटी सेमिनार हॉल में एक दिवसीय सेमिनार राखवामां आवेल। आ सेमिनार में 600 थी वधु संख्या में अधिकारी अने कर्मचारीए भाग लीधो हतो। सेमिनार में पाणी पुरवठा विभाग सचिवों वास्मोना अधिकारी उपरांत राज्य विजिलंस कमिश्नर एसके दास अने एंटी करप्शन ब्यूरो अधिक नियामक हसमुख पटेल सहित महानुभावो पण खास उपस्थित रहा था। समग्र विभाग दरेक राज्य सरकार दरेक विभागों पोतपोता विभाग हेठ सतर्कता सप्ताह एटले के लोग प्रत्येनी जवाबदारी वधारे थाय आयोजन थयेलू छे। तेना अंतर्गत पाणी पुरवठा विभाग हेठना पाणी पुरवठा बोर्ड गुजरात वोटर इन्फ्रास्ट्रक्चर लिमिटेड एटले के GWIL तथा वास्मो संस्थाना तमाम अधिकारी कर्मचारी एक अमे जागृति सप्ताह पाठरूपे आज एक दिवस सेमिनार आयोजन करेलू छे। सरकार द्वारा चलावाता राष्ट्रीय भ्रष्टाचार निर्मूलन अभियान अंतर्गत कृषक भारती कोऑपरेशन लिमिटेड एटले के कृभको द्वारा सौराष्ट्र ने कच्छनी सहकारी मंडळीओ माटे विजिलंस वीकनुं आयोजन करायुं हतुं, जेमां राष्ट्रीय कक्षाए उदाहरणरूप गणाती गुजरातनी सहकारी क्षेत्रनी प्रवृत्तिने वधु असरकारक बनावा उपर भार मुकायो हतो। कार्यक्रममां राजकोट जिल्ला सहकारी बेंकना अधिकारीओ कृभकोना अधिकारीओ तेमज जाणीती अग्रणी सहकारी संस्थाओना होद्देदारो खास उपस्थित रह्या हता। खरेखर ये सेमिनार में सहकारी प्रवृत्ति मार्फत जे कोई से भ्रष्टाचार विहीन भारत थाय आखी प्रवृत्ति शुरू करी है। प्रजालक्षी योजनाओना लाभ प्रजाने सरळताथी मळी रहे अने राज्यना वहीवटमां पारदर्शिता वधे ते माटे राज्यभरमां सेवा सेतु कार्यक्रमनो दबदबाभेर प्रारंभ थयो छे। आ कार्यक्रम अंतर्गत राज्यना दरेक तालुकाना 8-10 गामना लोकोना प्रश्नोना स्थळ उपर ज निकाल लवाशे। जोईए एक रिपोर्ट। कच्छनी मुलाकाते पहोंचेला मुख्यमंत्री विजय रूपाणीए मांडवी खाते सेवा सेतु कार्यक्रमनो प्रारंभ कराव्यो हतो। कार्यक्रमनो प्रारंभ थता ज मोटी संख्यामां लोकोए कार्यक्रममां भाग लीधो हतो, जेमां अधिकारीओ द्वारा विविध प्रश्नोनो निकाल करवामां आव्यो हतो। लोको वडे ચાલતી સરકાર, લોકો માટે ચાલતી સરકાર, લોકો થકી ચાલતી સરકાર, એ ખરા અર્થમાં લોક કલ્યાણકારી સરકાર બને, પ્રજાવાત્સલ્ય સરકાર બને અને વહીવટમાં બેસનારા લોકો પ્રજા માટે છે આ વાત પ્રસ્થાપિત થાય એટલા માટે આ સેવા સેતુનો કાર્યક્રમ આખા ગુજરાતમાં થઈ રહ્યો છે।
પ્રજાલક્ષી રજૂઆતોનો ઉકેલ તેમજ વિવિધ સરકારી સેવાઓ લોકોને ઘર આંગણે મળી રહે તે માટે લાભ પાંચમના શુભ દિવસથી સેવા સેતુ કાર્યક્રમનો રાજ્યભરમાં પ્રારંભ થયો છે. મોરબી જિલ્લા અને તાલુકાના 10 ગામોનો સેવા સેતુ કાર્યક્રમ બગથાના ગામની પ્રાથમિક શાળામાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈને કાર્યક્રમનો લાભ લીધો હતો. આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, રેવન્યુ, કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, મંત્રીઓ, મામલતદાર, કલેક્ટર સાહેબ તથા પદાધિકારીઓ બધા હાજર. બનાસકાંઠાના પાલનપુર અને વડગામ તાલુકાનો રાજ્ય સરકારનો સેવા સેતુ કાર્યક્રમ વડગામના પાસવાદળ ગામે યોજાયો હતો. બનાસકાંઠાના પ્રભારી સચિવ અરુણ સોલંકીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં 13 ગામોના લોકોના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ આવે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ હતી. માં અમૃત કાર્ડ માટે અમે આવ્યા છીએ. અમને સરકાર શ્રી ઓર તેમના પરિવાર તરફથી અમને ખૂબ જ આનો લાભ મળ્યો છે. અમદાવાદના સાણંદ તાલુકાની વીરપુર પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, વાત્સલ્ય કાર્ડ, દિવ્યાંગના પ્રમાણપત્ર, સ્કોલરશીપ યોજના સહિતની અરજી સ્વીકારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સાથે વિવિધ પ્રશ્નોનો નિકાલ પણ કરાયો હતો. સાંજે 4 વાગ્યા સુધીમાં 700 જેટલા લાભાર્થીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. સીડીપીઓ બહેનો દ્વારા સગર્ભા બહેનોને પોષણયુક્ત આહાર, અતિ કુપોષિત બાળકો માટે પણ પ્રીમિક્સની સવલત, ઉપરાંત ઝૂંપડપટ્ટીવાળા જે લોકો છે એમને વીજ કનેક્શનની સુવિધા, વિધવા સહાય, વૃદ્ધ સહાય, નિરાધાર વૃદ્ધ, વિકલાંગોને પેન્શન, એમ તમામ પ્રકારના વિભાગો અહીંયા સાંકળી લેવામાં આવે છે અને એના દ્વારા લોકોને સેવા પૂરી પાડવાનો અને આજે ને આજે જ સ્થળ ઉપર જ નિકાલ કરવાના આયોજન સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એટલે દરેક વ્યક્તિઓને અહીંયા જે કચેરીએ જવું પડે એ લાભ આપણે અહીંયા આપે છે. અને ખરેખર સરકાર શ્રીનો આ લાભ બધા જ લોકો એવું કહે છે કે સરકાર જે અમારા દ્વારે આવી છે એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સેઢાગાઈ ગામે સેવા સેતુ કાર્યક્રમ રાજ્યના કૃષિ અને ઉર્જા મંત્રી ચીમનભાઈ સાપરિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને ગેસ કનેક્શન, અંત્યોદય યોજનાના કાર્ડનું વિતરણ, શૌચાલય માટેના લાભાર્થીઓને સહાયના હુકમો જેવા લાભો સ્થળ પર જ આપવામાં આવ્યા હતા. પંચમહાલના ગોધરા તાલુકાના સાંપા ગામે પ્રથમ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકાના વિવિધ ગામોના ગ્રામજનો સરકારી યોજનાનો લાભ લેવા સાંપ ખાતે પહોંચ્યા હતા. સરકાર શ્રીએ અહીં કરે જે સાંપા મુકામે રાખ્યું છે, મુખ્યમંત્રી સાહેબે બહુ સારું કામ કર્યું છે, જે આવા મેળા થતા રહે તો લોકોને ઘણું કામ થાય. તો આ તરફ આણંદ ખાતે પણ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોના વિવિધ સરકારી કામોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. સ્થળ ઉપર જ ઝડપી પ્રશ્નોનું નિરાકરણ થતા લાભાર્થીઓએ આનંદની લાગણી અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજ્ય સરકારે ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન ન જાય તે માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી હતી. લાભ પાંચમથી રાજ્યના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. અમરેલીના માર્કેટ યાર્ડમાં સાંસદ નારાયણભાઈ કાછડિયાએ હરાજીની શરૂઆત કરાવી હતી. ટેકાના ભાવની ખરીદીમાં પણ ભ્રષ્ટાચાર ન થાય તે માટે ખેડૂતોને જરૂરી દસ્તાવેજો સાથે રાખવા તાકીદ કરાઈ છે. રાજ્યભરમાં 20 કિલોએ રૂપિયા 844 લેખે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. સરકારના અમારા જમીન બમીન ધોવાઈ ગઈ, છતાંય ભાવ હારો ટેકા નો આપ્યો, અમને ફાયદો થઈ ગયો. અને નુકસાન તો થઈ જ છે અમારી જમીન ધોવાણી, અમે એટલે વરસાદ બહુ પડ્યો એટલે નુકસાન થઈ, એમ જમીન અમારી ધોવાઈ ગઈ બરાબર, એટલે ભાવ નહોતો મળતો અને કોઈ મુંડા આવ્યા એનાથી બહુ નુકસાન થઈ છે. એ માર્કેટિંગ યાર્ડના માધ્યમથી આપ વેચાણ કરજો અને આ સિંગ જ્યારે તમે માર્કેટિંગ યાર્ડમાં લઈ જાઓ ત્યારે તમારા ખેતરના 7-12-8 અને 16-17 નું પાણી પત્રક નથી બન્યા એટલા માટે તમારે ગામના તલાટી કમ મંત્રીનો દાખલો અને તમારો આધાર કાર્ડ અથવા તો તમારો જે આઈડી પ્રૂફ હોય તમે સાથે લેતા આવજો, ચૂંટણી કાર્ડ છે તો પણ ચાલશે. એમાં જેટલી પણ સિંગ આવી હતી તેમાંથી બધી જ સિંગોની જે વેપારીની સિંગ હતી એને બાદ કરતા બધી જ સિંગ આજે ટેકાના ભાવમાં ખરીદી થઈ ગઈ. વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રૂચિ કેળવાય અને યોગ્ય પ્રોત્સાહન દ્વારા તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. તેના ભાગરૂપે ખેલ મહાકુંભની સાથે તાજેતરમાં જ સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા છોટાઉદેપુર ખાતે રાજ્યકક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. પ્રસ્તુત છે એક અહેવાલ.
સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે SGFI દ્વારા વિદ્યાર્થીને રમતગમત ક્ષેત્રે રસ લેતા કરવા જિલ્લા તેમજ રાજ્યકક્ષાએ વિવિધ રમતોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારના ગરીબ બાળકોને રમતગમતનું પ્રોત્સાહન મળે તેના પર ખાસ ભાર મુકાયો છે, જેના અંતર્ગત છોટાઉદેપુર ખાતે યુનિફાઇડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં કરાટે, જુડો, ટેકવાન્ડો અને કુસ્તી જેવી રમતોમાં ખેલાડીઓનો ઘણો ઉત્સાહ જોવા મળ્યો હતો. કે આજકાલ જો મહિલાઓ ઉપર આપણે જોઈએ છીએ તો મહિલાઓને ઘણી પણ પ્રકારે જાહેર સ્થળો છે, ગમે તે જવું છે તો તેને તકલીફ ના પડે અને પોતે સાહસિક બને, પોતાની અંદર સ્વરક્ષણ કરી શકે એ પ્રકારની આ રમત હોવાથી સરકારે આને પ્રાધાન્ય આપ્યું છે અને સ્કૂલ ગેમની અંદર એનો સમાવેશ કરેલો છે. એટલે આ રમત સારી છે, જે યુવાન અને યુવતીઓ માટે ખૂબ જ સારી બાબત છે અને સરકારનું એક સારું પ્રશંસનીય પગલું છે. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ઉપક્રમે છોટાઉદેપુર ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની સ્પર્ધામાં 15 જિલ્લાના કુલ 218 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં 140 ભાઈઓ અને 78 બહેનોનો સમાવેશ થતો હતો. સ્વબચાવ માટેની માર્શલ આર્ટની રમતો નવી હોવા છતાં બહેનોએ તેમાં ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમે ઘડીયા યુનિફાઇડ ગેમ રમવા આવે છે. આ ગેમમાં મહિલાઓ ખૂબ આગળ વધી રહી છે. આ ગેમમાં એવું હોય છે કે મહિલાઓ પોતાનું જાતે પોતાનું આત્મરક્ષણ કરી શકે છે, તેના કારણે તેમને કોઈ પણ પ્રોબ્લેમ આગળ જઈને થઈ શકતો નથી, તે પોતાનું આત્મરક્ષણ કરી શકે છે. યુનિફાઇડ માર્શલ આર્ટની ગેમ છે. માર્શલ આર્ટની ગેમમાં પહેલી વાર સમાવેશ થયેલો છે SGFIમાં, સ્કૂલ ગેમમાં. તો થોડીક તો પ્લેયરને સગવડ પડે છે, પણ ટેકોન્ડો, કુસ્તી અને જુડોનો આ ગેમ યુનિફાઇડ સમાંતર છે થોડીક, એટલે પ્લેયરો રમે છે. ને અમારું એવું છે કે અમારા પ્લેયરો રાજ્યકક્ષાએ અવલ નંબર લાવે ને અમારું નામ રોશન કરે. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડીઓ જુદા જુદા વજનની કેટેગરીમાં રાષ્ટ્રીય સ્તરે રમવા જશે. આ અગાઉ SGFI હેઠળ ટાર્ગેટ બોલની સ્પર્ધા યોજાઈ હતી. આ રમતની વિજેતા ટીમે છેક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચીને ગુજરાતના ખેલાડીઓમાં મનોબળ વધાર્યું હતું. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ભારતીય સંસ્કૃતિ અને તેની અનોખી પરંપરાઓ દિવસે દિવસે ભૂલાતી જઈ રહી છે, ત્યારે નવસારીના બિલીમોરામાં દક્ષિણ ગુજરાતના પારંપરિક ધૈરૈયા નૃત્યનો વારસો જળવાઈ રહ્યો છે. જોઈએ એક અહેવાલ. દક્ષિણ ગુજરાત ઢોળિયા અને હળપતિ સમાજના પરંપરાગત ધૈરૈયા નૃત્યને જીવંત રાખવા બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા 24 વર્ષથી લાભપાંચમના દિવસે અનોખી નૃત્ય હરિફાઈ યોજાય છે. આ હરિફાઈમાં પુરુષો સ્ત્રીનો વેશ ધારણ કરે છે અને સામૂહિક નૃત્ય કરે છે. ધૈરૈયા ટુકડીનો મુખ્ય માણસ કવિઓ તરીકે ઓળખાય છે અને તે પરંપરાગત ભાષામાં લોકગીત ગાય છે અને તેના ગીત પર સમગ્ર નૃત્યની રમઝટ જામે છે. આ એક જૂની સંસ્કૃતિ જાણવા માટેની એક સ્થળ મળે, એટલે આમાં અમારા એક ટ્રસ્ટી શ્રી ચીમનભાઈ ગાંધી પરિવારનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે. આ આયોજન માટે અમારા વડીલ ટ્રસ્ટી ઈશ્વરચંદ્ર દેસાઈ ખૂબ સારી જહેમત છે અને અમે ઈચ્છીએ કે લોકો વધુ આમાં ભાગ લે અને જૂની સંસ્કૃતિ કાયમ માટે જીવંત રહે એ ઉદ્દેશથી આ આયોજન કરીએ. આ દિવસ નવરાત્રિ કહેવામાં આવે છે. પ્રથમ તો આ આદિવાસી નૃત્ય કહેવામાં આવે છે. પરંપરા ભારતપુરથી બાપદાદા ચડાવતા આવે છે, ચડાવે છે અને અમને પણ ગલી ગલી બોલાવે છે, લોકો માનતા રાખે છે. એમનું કામ પરિપૂર્ણ થાય, બાળક ન હોય તો બી અમને યાદ કરે છે, કોઈ બી પૂજામાં અમને હાજર કરે છે. આ નૃત્યમાં સાડી, ડબલ ફાળિયું, ધોતિયું, ચોળી સહિતના પરંપરાગત પોશાક પહેરવામાં આવે છે. આ ઉપરાંત ઝાંઝર, કેડે ચાંદીની સાંકળ પણ પહેરવાની પ્રથા છે. ધૈરૈયા માથે ફેટો બાંધે છે અને એક હાથમાં દાંડિયો અને બીજા હાથમાં મોરપીંછ સાથે નૃત્ય કરે છે. આ નૃત્ય સામાન્ય રીતે નવરાત્રી અને દિવાળી દરમિયાન કરાતું હોય છે. તેમાં આદિવાસી સમાજની અમૂલ્ય પરંપરાની ઝાંખી જોવા મળે છે. આમાં અમે
શોખ માટે નથી કરતા પણ સંસ્કૃતિને જાળવી રાખવાનું અમારું એક કર્તવ્ય છે તે અમે પૂરું પાડીએ છીએ અને અમારી બધી જ ગેરિયા મંડળો ટીમ માટે અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ અમારા બાપ દાદાએ આપેલી પ્રકૃતિ જે અમે પ્રકૃતિના રીતે અમે સાચવીએ છીએ અને એટલી ફેલાવવા માંગીએ છીએ કે જેટલી કે સંસ્કૃતિ દબાઈ ગયો છે અને ફરી ફેલાવવા માંગીએ છીએ આધુનિક સમયમાં જીવનશૈલી બદલાતા આદિવાસી સમાજની પરંપરાના અભિન્ન અંગ સમાન આ ધૈર્ય નૃત્ય વિસરાતું જઈ રહ્યું છે આ સંજોગોમાં નૃત્યને જીવંત રાખવા બિલીમોરા સોમનાથ મહાદેવ મંદિર 24 વર્ષથી ધૈર્યની સ્પર્ધા યોજીને અનોખું યોગદાન આપી રહ્યું છે આ સ્પર્ધાને નિહાળવા લોકો દૂર દૂરથી મોટી સંખ્યામાં ઉમટી પડે છે દિવાળી પછીના ચાર દિવસ સુધી ઉજવાતા છઠ પર્વ અંતર્ગત આજે સાંજે અરધ્ય અર્પણ કરાશે આ પ્રસંગે શ્રદ્ધાળુઓ ડૂબતા સૂરજનું પૂજન અર્ચન કરશે અને તેવી જ રીતે આવતીકાલે સવારે સૂર્યોદયનું પણ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરી અરધ્ય અર્પણ કરશે આ ધાર્મિક વિધિ બાદ છઠ પર્વનું સમાપન થશે આ પર્વ દરમિયાન ઉપવાસ અને ગંગા સહિતની નદીઓમાં પવિત્ર સ્નાનનું ઘણું ધાર્મિક મહત્વ છે ઉત્તર ભારતમાં આ પર્વ ધામધૂમથી ઉજવાય છે આજે ગંગા કાંઠે વહેલી સવારથી શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી રહી છે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના રાજપુર ગામે ચૌધરી સમાજનું 15 ગામનું પ્રથમ મહિલા સંમેલન યોજાયું હતું ચૌધરી સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજોને દૂર કરવા 15 ગામ આંજણા સમાજની મહિલાઓએ સંમેલનમાં ચર્ચા યોજી હતી બેટી બચાવો બેટી વધાવો કન્યા કેળવણી વ્યસન મુક્તિ તેમજ બાળ લગ્ન અટકાવવા મહિલાઓએ સમાજને નવો રાહ ચીંધ્યો હતો આ પ્રસંગે સામાજિક લેવડદેવડની સાટા પદ્ધતિને દૂર કરવા અને નવા કાયદા બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો સમગ્ર સભાનું સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં મહિલાઓ સંમેલનમાં હાજર રહી હતી આજમાં કન્યા કેળવણી બેટી બચાવો વ્યસન મુક્તિ સમાજના જે ચૌધરી સમાજના કુરિવાજો છે આ દૂર કરવા જોઈએ અને જે દીકરીને ભ્રૂણ હત્યાનું અત્યારે જે ચાલી રહ્યું છે એમાં દીકરીએ પરમાત્માએ ફાડેલી પાવતી સ્વરૂપે જો વધાઈ લેવામાં આવે તો આ પ્રશ્ન અહીંયા શૂન્ય એટલે કે પૂર્ણ વિરામ થઈ જશે એશિયન હોકી ચેમ્પિયન ટ્રોફીમાં મેન્સ ટીમ બાદ ભારતની મહિલા હોકી ટીમે પણ ચેમ્પિયનશીપ જીતી લીધી હતી ભારત અને ચીન વચ્ચેનો મુકાબલો બરોબરી પર હતો અને મેચ પૂરી થવાની માત્ર 20 સેકન્ડ જ બાકી હતી ત્યારે સ્ટ્રાઇકર દીપિકાએ નિર્ણાયક ગોલ ફટકાર્યો હતો આ સાથે ભારતીય મહિલા હોકી ટીમે રોમાંચક મુકાબલામાં ચીનને 2-1 હરાવીને ટુર્નામેન્ટ જીતી લીધી હતી સિંગાપુરમાં રમાયેલી ટુર્નામેન્ટની ફાઇનલમાં ભારતે આક્રમક શરૂઆત કરતા મેચની 13મી મિનિટે સરસાઈ પ્રાપ્ત કરી લીધી હતી ભારત તરફથી પહેલો ગોલ દીપ ગ્રેસ એક્કાએ નોંધાવ્યો હતો મુકાબલાનો નિર્ણય પેનલ્ટી શૂટઆઉટથી લેવો પડશે તેવું લાગી રહ્યું હતું ત્યારે જ દીપિકાના ગોલથી બાજી પલટાઈ હતી અને ભારતને વિજય મળ્યો હતો આ જીત બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલા હોકી ટીમને અભિનંદન પાઠવ્યા હતા તેમણે કહ્યું હતું કે આ જીત ભારતીય હોકીના ઇતિહાસમાં ખૂબ મહત્વની છે હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ કનેક્ટ કેન્દ્રીય પરિવહન રાજ્યમંત્રી મનસુખભાઈ માંડવિયાએ સુમનભાઈ પારેખ સાથે મુલાકાત યોજી હતી વર્ષ 1955માં જનસંઘમાં ગુજરાતના સંગઠન મહામંત્રી રહી ચૂકેલા સુમનભાઈને મળીને મંત્રીશ્રીએ આનંદ વ્યક્ત કર્યો હતો ટ્વિટર પર તસવીર સાથે માહિતી શેર કરતા મનસુખભાઈએ જણાવ્યું છે કે આ મુલાકાતથી જૂની યાદો તાજી થઈ પ્રધાનમંત્રી રોજગાર સૂજન યોજના હેઠળ નર્મદા જિલ્લાના રાજપીપળાના ગૃહિણી સુષ્માબહેને રૂપિયા 24 લાખની લોન દ્વારા પીવાના પાણી શુદ્ધિકરણનો આરો પ્લાન્ટ શરૂ કર્યો છે તેઓ મહિને રૂપિયા 20,000 જેવી આવક મેળવવા ઉપરાંત અન્ય 8 વ્યક્તિને રોજગારી પૂરી પાડી રહ્યા છે તેઓના જણાવ્યા અનુસાર આવક રળવાથી બાળકોને શિક્ષણમાં પૂરતી સુવિધા અપાવવાની સાથે કુટુંબ અને સમાજમાં પ્રતિષ્ઠામાં વધારો થયો છે રાજપીપળાના સુષ્માબેનની આ સફળ સ્ટોરીને ગુજરાત માહિતી વિભાગે ટ્વિટર પર તસવીરો સાથે શેર કરી છે
भारतीय महिला हॉकी टीमे चैम्पियन ट्रॉफी नी फाइनल मा चीन ने मात आपवानी साथे चौ तरफ थी अभिनंदन नी वर्षा थई रही छे। केंद्रीय नाणामंत्री अरुण जेटली, केंद्रीय कायदा मंत्री रविशंकर प्रसाद, केंद्रीय रेलवे मंत्री सुरेश प्रभु, केंद्रीय रमतगमत राज्यमंत्री विजय गोयल, केंद्रीय कृषि राज्यमंत्री परषोत्तम रूपाला और केंद्रीय परिवहन राज्यमंत्री मनसुखभाई मांडवियाए महिला हॉकी टीम ने जीत बदल अभिनंदन पाठवानी साथे शुभेच्छा आपी छे। बॉलीवुड अपकमिंग मूवी बेफिक्रे नु उड़े दिल बेफिक्र सॉन्ग यूट्यूब पर रिलीज थयु छे। यशराज फिल्म ना बेनर हेठळ तैयार आ फिल्म मा विशाल शेखरे म्यूजिक आप्यु छे। अत्यार सुधी मा लाखों दर्शकोए आ गीत निहाळी चुक्या छे। डिरेक्टर अने निर्माता आदित्य चोपरा नी आ फिल्म मा रणवीर सिंह अने वाणी कपूर लीड रोल मा छे। बेफिक्रे फिल्म आगामी 9 डिसेम्बरे रिलीज थशे। सोशल मीडिया डेस्क नो रिपोर्ट, दूरदर्शन समाचार, अमदावाद। अत्यारे बस आटलू ज, वधु समाचार माटे जोता रहो दूरदर्शन समाचार। नमस्कार।